છેલ્લા લેક્ચર એટલે કે છઠ્ઠા લેક્ચરની અંદર મળ્યા છીએ ત્યારે આપણે પહેલા સૌપ્રથમ બેરોજગારીનો અર્થ, બેરોજગારીની વ્યાખ્યા, બેરોજગારીના માપદંડો જે રાજકૃષ્ણ મૂર્તિ આપેલા છે તે 4, ત્યાર પછી બેરોજગારી ઘટાડવાના ઉપાયો, બેરોજગારી ઉદ્ભવવાના કારણો અને ત્યાર પછી હવે આપણે બેરોજગારીની સમસ્યાને હલ કરવા માટે રાજ્યોએ અમુક યોજનાઓ જે બહાર પાડી છે, જે અત્યારે પણ હાલ આપણે વર્તમાન સમયમાં પણ છે એનો ઉપયોગ કરીએ છીએ, વર્તમાન સમયમાં પણ જે આપણે ઉપયોગી બને છે એવી જે યોજનાઓ છે એમાં સૌપ્રથમ મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ બાંહેધરી કાયદો, આપણે જેને મનરેગા તરીકે છે તે ઓળખીએ છીએ, તે ફેબ્રુઆરી 2006 માં જે શરૂ કરાયેલી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી બાંહેધરી કાયદો તે નરેગા તરીકે અસ્તિત્વમાં હતો, પરંતુ તેનું નામ બદલી 2 ઓક્ટોબર 2009 ની અંદર મનરેગા છે એવું નામ આપવામાં આવ્યું છે. ભારતમાં આયોજનની શરૂઆત છે એ 1951 થી થઈ છે. ત્યારથી આ બધી યોજનાઓ છે એનું અમલીકરણ અસ્તિત્વમાં છે એ આવ્યું છે. જુદી જુદી યોજનાઓનો ખ્યાલ છે ખોટો થતો જોવા મળે ત્યારે કોઈ કર્મચારીને છે વર્ક ન મળતું હોય, યોજનાનો લાભ ન મળતો હોય, તેના માટે સરકાર છે આવી યોજનાઓ બહાર પાડી અને એને છે એ વર્ક આપવામાં આવે છે. મનરેગા જે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંહેધરી કાયદો છે તેમાં વ્યક્તિને જે આખા કુટુંબને છે એમાંથી કોઈ એક વ્યક્તિને 100 દિવસનું છે એ કામ આપવામાં આવે છે. ત્યાર પછી એ કામના બદલામાં એને નક્કી કરેલું છે એ વળતર આપવામાં આવે છે. એને જોબ કાર્ડ એક છે આપવામાં આવે છે. જોબ કાર્ડ મળ્યા પછી એને 15 દિવસની અંદર એનું વર્ક મળે છે. વર્કના બદલામાં પોતે છે એ મજૂરી મેળવે છે, એટલે પોતે આર્થિક સહાય મેળવે છે. જો એને 15 દિવસમાં વર્ક ન મળે છતાં પણ એને આર્થિક સહાય તો છે એ કરવાની જ રહે છે. વ્યક્તિ પોતે જ્યાં રહે છે ત્યાંથી 5 કિલોમીટરના એરિયાની અંદર છે એને સહાય મળે છે. જો કદાચ 5 કિલોમીટરના એરિયાની જે બહાર જશે તો એને વધારાના પૈસા છે, વધારાનું ભથ્થું છે એ પણ છે એ ચૂકવવામાં આવે છે. આ યોજના હેઠળ વ્યક્તિને કામના બદલામાં મહેનતાણું છે એ મળતું જોવા મળે છે. આખા જે કુટુંબનું જે ભરણ પોષણ છે એ મનરેગા જેવી સંસ્થા જોબ કાર્ડ દ્વારા છે એ આ યોજનાનો છે લાભ મેળવી શકે છે. ત્યાર પછી આવશે પંડિત દીનદયાળ ઉપાધ્યાય શ્રમમેવ જયતે યોજના. આ કૌશલ્યની છે સારું એક સંચાલન, કૌશલ્યનો વિકાસ થાય, સારા સ્વાસ્થ્યનો વિકાસ થાય. 16મી ઓક્ટોબર 2014 માં પંડિત દીનદયાળ ઉપાધ્યાય શ્રમમેવ યોજનાઓ છે એ અસ્તિત્વમાં આવી હતી 2014 ની અંદર. ત્યારે શ્રમિકોના કલ્યાણનો છે હેતુ જોવામાં આવ્યો હતો. શ્રમિકોને યોગ્ય શિક્ષણ, યોગ્ય સારું સ્વાસ્થ્ય એ જળવાય તે હેતુથી છે એ આ યોજનાનો છે લાભ આપવામાં આવ્યો હતો. ત્યાર પછી આવશે દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજના. આનું નામ છે એ બદલી નાખવામાં આવ્યું છે. પહેલા છે આ યોજનાનું નામ છે તે વિદ્યુતીકરણ છે યોજના તરીકે છે ઓળખવામાં આવતું કે વિદ્યુતીકરણ યોજના, પણ ત્યારથી એનું નામ છે બદલી નાખ્યું અને ગ્રામીણ જ્યોતિ યોજના એનો મુખ્ય હેતુ નાના ગામડાની અંદર વીજળીઓ છે એ પૂરી પાડવાનો છે એ હોઈ શકે છે. એટલે નાના ગામડા કોઈ વીજળીથી વંચિત ન રહે તે છે એ જોવાનું છે. ત્યાર પછી દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજના. 15 થી 35 વર્ષના જે યુવાનો છે, જે વયજૂથના વ્યક્તિઓ છે, તેના કૌશલ્યનો વિકાસ થાય, તેને સારું શિક્ષણ મળે અને ત્યાર પછી તે પોતે સમાજની અંદર છે એ સારું કામ કરી શકે તેના માટે દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજનાનો છે એ સમાવેશ થતો જોવા મળે છે. અને છેલ્લે છે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના. એક માર્કમાંનું સૂત્ર પૂછાય કે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાનું સૂત્ર શું? તો હર ખેત કો પાણી. આવું એવું સૂત્ર છે કે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાની અંદર દરેક ખેતરને છે એ પાણી મળવું જરૂરી છે, જેને કારણે સિંચાઈ યોજનાની અંદર પોતે છે એની અંદર પોતે વર્ક છે એ કરી શકે છે, કામ કરી શકે છે. પાણી ખેતરની અંદર તો તમે પાક લઈ શકશો, નહીં તો તમે પાક લઈ શકવાના નહોતા. એટલે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાનું સૂત્ર આપણે યાદ રાખશું કે હર ખેત કો પાણી, અને બધા ખેતરનું પાણી છે એ મળવું જરૂરી છે, જેને કારણે બધા પાકો સારા રીતના આપણે લઈ શકીએ. આ બધી કાર્યક્રમ યોજનાઓ છે સરકાર દ્વારા આપવામાં આવેલી છે. ફરીથી આપણે જોઈ લઈએ બેરોજગારી સમસ્યા હલ કરવા માટે રાજ્યની
યોજનાઓ અને પ્રાર્થનાઓ એમાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી બાંહેધરી કાયદો તે મનરેગા તરીકે ઓળખાય છે. પહેલા નરેગાનું નામ હતું, પણ હવે મનરેગા છે. ત્યાર પછી પંડિત દીનદયાળ ઉપાધ્યાય શ્રમવેવ જયતે યોજનાઓ, ત્યાર પછી દીનદયાળ ઉપાધ્યાય ગ્રામ જ્યોતિ યોજનાઓ, ત્યાર પછી દીનદયાળ ઉપાધ્યાય ગ્રામીણ કૌશલ્ય યોજનાઓ અને પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાઓ. આટલા ટોપિકની આપણે બેરોજગારીના પાઠની અંદર ચર્ચા કરી છે. ફરીથી આપણે આખા પાઠનું છે, બધા લેક્ચરનું છે, થોડું હાઇલાઇટ્સ છે એ જોઈ લઈએ કે બેરોજગારીનો અર્થ, બેરોજગારીના પ્રકારો અથવા બેરોજગારીના માપદંડો. તો બેરોજગારીના માપદંડોની અંદર આપણે જોયું કે આવક, ઉત્પાદક, સંમતિ અને ચોથું સમય. આ છે બેરોજગારીના માપદંડો છે. ત્યાર પછી આપણે બેરોજગારીની સમસ્યાઓ, બેરોજગારી ઉદ્ભવવાના કારણો, બેરોજગારી ઘટાડવાના ઉપાયો અને યોજનાઓ વિશે વાત કરી. આપણે બેરોજગારીના પ્રકારોમાં જોયું કે બેરોજગારીના પ્રકારોની અંદર પહેલા ખુલ્લી બેકારી, અર્ધ બેરોજગારી, ઘર્ષણજન્ય બેરોજગારી, ચક્રીય બેરોજગારી અને પ્રચંડ બેરોજગારી, આ બેરોજગારીના પ્રકાર હતા. આટલા માટે તમને એક પ્રશ્ન 5 ગુણની અંદર પૂછાય તો તમે લખી શકો છો. આપણે આખા લેક્ચરની જે ચર્ચા કરી છે. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો છે ગમે તો લાઈક અને શેર કરજો.